હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી ચેનલના નવો લોકમાં. ને આજે એટલા વાગ્યા 9 જેવું વાગવા આવ્યું છે અને આપણે ઉઠી ગયા છે. ચા પાણી હમણાં ચા તો આપણે બનાવ્યો નથી એટલે ચા નથી પીધો. ને ભાઈ વયો ગયો છે નિશાળે. મમ્મી પપ્પા આજ બહાર છે, નાસ્તો બાસ્તો મેં કરી લીધો. બહાર કંઈક વર્ષી જમાઈ કે એવું કંઈક હતું. મમ્મી ને પપ્પા બે ગયા હતા ને ભાઈને નિશાળો એટલે એને જવા નથી તો કેમ કે હમણાં મેળાની 2 દિન રજા રાખી હતી એટલે એ નહોતો ગયો. મમ્મી પપ્પાને ગયા હતા એટલે કાલે ફોન આવ્યો હતો કે ભાઈ અમે રાત રોકાવું એટલે એ રાત રોકાણા ને આજે હવે અત્યારે આવવો જોઈએ 9 વાગ્યા ટાણા નીકળી જાય, ટાણા આવી જાય એટલે હવે આવવા જોઈએ થોડી ઘણી વારમાં. તો મેં કીધા છે આપણે વ્લોગ બનાવી નાખીએ છીએ, રજા છે તો આપણે શનિ રવિ આપણે 2 દી રજા જોઈએ આમ તો. એટલે હવે એક બે વ્લોગ જે પડી જાય ને આપણે પેલો જાતરવાળો વિડીયો હતો એમાં જોરદાર સપોર્ટ હતો ભાઈ બધાનો. એમ 2000 વ્યૂ સુધી પગી ગયા, સબસ્ક્રાઈબર સારા ઘણા ગેઇન થઈ ગયા. 200 ને કંઈક 60 ને આડેગાડે પગવા આવ્યું છે ને 2000 વ્યૂ થઈ ગયા છે. એટલે ધીરે ધીરે આમ હાલે રાખેલા આપણી ભક્તિ હાલે. ક્યારેક વ્લોગ નાખશું, ક્યારેક પપ્પાને કંઈ એ નાખશે, પપ્પાને કોન્ટેન્ટ ચડી જાય એટલે એને કંઈ એ બનાવી નાખી દઈએ. એટલે હાલે અમારા બાપ દીકરા બે થાય ને આખી લે હું બધું. તો હવે જેને બ્લોગ આપણો જોડાયેલા રહેજો બ્લોગમાં બરાબર. પપ્પાને આવે પછી તમને મુલાકાત કરાવીએ એની ને પછી વાતચીત કરી હલો બધી. હવે ભાઈ જો 10:30 જેવું વાગી ગયું છે ને મમ્મી પપ્પાને એ બધા આવી ગયા ને આપણે ગામમાં નીકળવું છે. વૈયાની સવારી છે રખડવાનું નથી આપણે. હવે ગામમાં જઈ હતી, બેંકે જવું કેમ કે પૈસા ખૂટી ગયા. હવે પૈસા વગર તો કંઈ થવાનું હે નહીં. કેમ છે બધાય ને હમણાં જો નહીં હોય વ્લોગમાં ને વ્લોગ જેવું મોઢું નથી ને હમણાં ભેગું નથી થતું. એટલે બધું આમ તેમ હે આજે ભણવામાં કામ લેવાઈ ગયું અમારું એટલે હવે વ્લોગનું કામ તો પૂરેપૂરું લેવાઈ ગયું. પણ આજે હવે થોડુંક રજા જેવું હતું ને બેંકે જોઈ હું જેવું નહીં. બેંક આજ શનિવાર છે, હવે કાંઈ નક્કી નથી થતું કેટલામાં શનિવાર છે એટલે બેંકમાં કેટલામાં શનિવાર રજા હોય, ક્યાં શનિવાર રજા હોય એટલે ખબર પડે હવે જાય કે રજા છે કે બેંક ચાલુ પડી. ચાલુ હોય તો પૈસા કાઢી આવી નાખો પછી દેખા જાય કે હવે પ્રોજેક્ટ બનાવવાના છે તો પૈસા તો જવાય જ. હવે ફી ભરવાની છે, પરીક્ષાઓ આવે હમણાં મહિનામાં પરીક્ષા દેજો. 6 પરીક્ષાઓ ભેગી થાય એટલે પરીક્ષાઓ દેવી જોઈએ. તો પૈસા એને ભરવા પડી, મફતમાં નથી દેવાતી. 800 રૂપિયા એના ભરવાના થાય એટલે આપણે મહેનત પૂરેપૂરી કરવી 800 ભરી તો. એટલે આપણે હવે પૈસા છે ને કાઢી આવી. હલો તમને બતાવી પછી આગળ. તો આપણે જો બપોરનું જમવાનું થઈ ગયું છે. આ મગનું શાક બનાવ્યું છે ને બહાર ગયા હતા એટલે નાના અહીંયાથી જો આ બધું ફરસાણ ને ગાંઠિયા ચવાણું બુંદી ને લાડવાના આવ્યા છે. ભાઈ જો બે પપ્પા જો જમવા બે ગયા ને મમ્મી છાશ નાખે ને આને જો આ મોટર લીધી છે એટલે એનાથી રહીમાં રમ થાય. આપણે હવે જમી લેલો ને હજી કામ છે, આપણે કામ કરીએ આપણું આગળ. હવે જો 4 જેવું વાગી ગયું છે ને હમણાં ઉઠો ચા પાણી પીને બેઠો છે ને હવે નવરો થઈ ગયો. એટલે હવે આજ તો શનિવાર એટલે મમ્મી કંઈક નાહી ધોઈને હનુમાન ડેડે જઈએ એટલે આપણે જે હવે નાવા ધોવાનું બાકી એટલે નાહી ધોઈને હનુમાન ડેડે જવું પડે. આજે મારે કામ હજી ઘણું બધું પડ્યું જારી જો આ બધા બલ ને આ બધું હોલ્ડરિયા ને બધા એમસીબી છે ને આપણે વાયરા ને બધું છે ને આપણે આ બધી સર્કિટ બનાવવાની છે બરાબર. એટલે એ પ્રોજેક્ટ આપણે દેવાનું છે ડિપ્લોમામાં. કાલ થાય રવિવાર ને સોમ મંગળવાર દેવાનું થાય. એટલે જોઈએ આના કનેક્શન ને બધું કરવાનું હોય, કેવી રીતે કરવાનું હોય એ જોઈ લઈ. કનેક્શન આપણે એને પતાવીને પછી આપણે નાહી તો લઈ થાય તો ભલે, નહીં થાય ને સોમવારે પછી જાઉં જામનગર અહીંયા ભાઈબંધોને બધા ભેગા થઈને કરી લે હું. એટલે એ જોવાનું રહી આપણે ક્યારે થાય આના કનેક્શન. હવે બસ હજારનું કનેક્શન બનાવવાનું હોય, બાકી તો નવરા હે. હવે કંઈ કામ હે નહીં આપણે. શનિ રવિ એટલે એમ થાય કે મજા આવે શનિ રવિએ, પણ હવે શનિ રવિ આવે તો એમ થાય કે કંટાળો આવે છે ઘરે એકલા બેઠા માં હોય તો આખો દી કેમ નીકળી જાય ખબર ના પડે ભણવામાં. એટલે ઘરે આવીને બસ કંટાળો આવે રાખે. મમ્મી લુગડા ધોવા ગયા છે ને આજે આપણે મોટરે ચાલુ નથી થાય. અહીંયા એ બાજુ લાઇટ છે નહીં, આપણે અહીંયા લાઇટ છે એટલે લાઇટ આવે પછી આપણે મોટર ચાલુ થાય. તો જોતા રહેજો આગળ ને આ નૈતિકભાઈ જો ગાડી વાકે ગાડી ફેરવથી હવે એને આપણે બંધ કરી દઈએ ને પાણી ચાલુ કરીએ ને આપણું કામ જે પતાવી દઈએ પછી આગળ તમને મળીએ. આપણે વાડીએ જવું છે પાછળની બાજુ. હમણાં તો લગભગ છેલ્લી વાર વિડીયો દેખાડ્યું ત્યારે જ ગયો પછી તો ગયો ને પાણી નાખવા ને બધા પપ્પા નૈતિકને નાખતા હોય એટલે ગુવાર તો લગભગ આવી ગયો છે. તો હવે તમને હાલો અહીંયા બતાડીએ થોડીક. આપણે નાહી ધોઈને ચકાચક મસ્ત થઈ ગયા આવી ગયા જઈએ બેક સાઈડ વાળીએ. ચાકુડી નવી ધારવાળી લઈએ હોય
દેખાય છે કે ગુવાર બુવાર થોડો દેખાય ને તડકો મસ્ત આવી ગયો. નાહી ધોઈ લીધું હમણાં. એમાં લાઇટ આવી ગઈ એટલે પાણી ઘરે થોડું ઘણું પહેલું લાઇટ આવી પણ ડીમ આવી એવી હતી એટલે નાવા ધોવા જેટલું પાણી ભરાઈ ગયું. ભીંડા તો હમણાં કેટલા ટાઈમથી ઉતાર્યા નથી. ગુવાર આવી ગયો જો ઘણો બધો પણ હવે ઉતારવાનો એનો ટાઈમ જડતો નથી આપણે. આપણે આંબાની વાત કરીએ તો આંબો જો સાફ થઈ ગયો યાર. આંબો ઉપાડી લીધો અમે. આંબામાં કાંઈ થાય એમ હતું નહીં, બધું બળી ગયું હતું. ને અહીંયા કંટો વેલો તો જો કે ગરમીમાં રહીએ નહીં. કારેલા રહ્યા જો કારેલા વેલા 1-2 હે આમાં એટલે આપણે કારેલાને વેલા આપણે જોતા નથી. એટલે આપણે આમાં અંદર કરી જઈએ પછી તમને બતાડું. ગુવાર હવે બગડી ગયો છે એ હવે આમાં રોજ પાણી ના પાય એટલે તકલીફ રહેવાની. હાલો તો જો તમને અંદર બતાવું. હા ભાઈ વાહ, હું ગુવાર આવ્યો છે. જો તમે ગુવાર કેમ આપણે આવી ગયો છે એમાં આવ્યો છે. આમાં જો આમાં આ રહ્યો. આમાં જોતા સડી ગયું બધું. આમાં ગાય બાઠી ગઈ શું છે કાંઈ સમજાતું નથી. આ રહ્યું આમાં તો હવે ભીંડા તો જો કે હવે આપણે આ બી સારું રાખ્યા છે એટલે આનો એન્ડ આવી ગયો. હવે તો બળી ગયા. આ બધું પડી ગયા વરસાદના કારણે. છોટા આના ઊભા હોય ને એટલે આને તકલીફ રહી. એટલે હવે જો બધો ગુવાર ઉતારી નાખું, સાફ કરી દઉં હમણાં મારું ચાકડી ને પછી તમને બતાડું. હવે સુરજ દાદા આથમતા એવું દેખાય. હવે આમ જો ક્રિકેટ રમાય છે. ગાય કંઈ ક્રિકેટ રમે ને કંઈ ગાડી હાંકતો હોય ને એની મજા આવે એમ કરતો હોય એ. તો આપણે હવે આ બધું ઉતારી લે. હવે આપણે પહેલી વાર ગુવાર ઉતાર્યો છે. આટલી બધી વાર આપણે આટલા બધા દીથી શું કહેવાય ઉગાડતા હતા. પહેલી વાર ગુવાર ઉતરો હોય. ગુવાર તો જોરદાર છે, વાંધો નથી. મીઠો ગુવાર છે એમ તો ચાખ્યો મેં ધોઈને હમણાં. એટલે હવે આપણે બધા ગુવારને ધોઈ નાખી અને આ ગુવારને કાલે વાટી નાખશું. જો હજી આ પાણી બાણી જો રેલમ છેલમ બોલે છે હમણાં પાણી ભર્યું જ છે. મોટર બંધ કરવા પપ્પા જો ગયા હમણાં. એટલે આપણે હવે આને આમાં લાગી ગયા. આમાં જો કાળા ડાઘ થઈ ગયા. આમાં રોજ પાણી ના દઈને સાફ સફાઈ ના કરીને એટલે આ તકલીફ થાય. પાણી નાખી ને અસલ ધોઈ નાખીને મસ્ત થઈ જાય. એટલે થેલીમાં પૂરીને રાખી દે ને કાલે આનું શાક કરી નાખશું. હવે કેટલા દિવસોમાં હું આવી. આજે ભાઈને એને પાસ્તા હે તો મને ભાવે નહીં તો હું છે ને મુઠિયા ઢોકળા બનાવું. આમાં ઘઉંનું ભડકું, બાજરાનો લોટ, ચણાનો લોટ, મરચાંની કટકી અને હવે થોડીક આમાં હિંગ અને જીરું નાખી દઈ અને ભજીયાના સોડા નાખ્યા, તેલ નાખ્યું અને આ જીરું નાખ્યું. હવે આ નાખી દૂધી છીણેલી અને થોડાક નાખી ભાત એટલે એકદમ સરસ પોચા થાય. હવે મુઠિયા ઢોકળા બનાવી અને પછી તમને બતાવશું કેવા બન્યા. આપણે વઘારેલા મને તો ઓછા ભાવે. આપણે તો સીધા બાફીને હોય ને ગરમા ગરમ 2-3 તો ઉતરે ત્યારે જ આપણે ખાઈ. પછી ખાવા ટાણે કાંઈ ભાવે નહીં. પાસ્તામાં થાય એવું કે જો કે ભાઈ એરિયા પાસ્તા આપણે બરાબર આરિયા પડ્યા જો અહીંયા. એમાં થયું હતું એવું કે કાલે અમારે એમ કહેવાય ઘરે જ જમવાનું હતું. કાકાએ કીધું કે ભાઈ હાલો અહીંયા જમી લેજે. એટલે પછી અમે અહીંયા જમવાનું થઈ ગયું. નકર કાલે સાંજે હું નૈતિક ભાઈ 2 એકલા હોય એટલે પછી આળસ આવે. એટલે હું થાય કહું 6 વાગે આવું ને એટલે પછી કીધું કે ભાઈ પાસ્તા બનાવી નાખે. તો કાકાએ અહીંયા જમવાનું કીધું એટલે આજે પાસ્તા પડ્યા છે તો ભાઈ પગારી નાખશી પાસ્તાને. બીજું શું એવું. તો હવે તમે હાલો આગળ કંઈક થાય તે મળીએ. ને આમાં જો આપણે આ રહ્યો ગુવાર જો આમાં ભરી દીધો કોથળીમાં મસ્તીનો. એટલે કાલે આપણે ગુવારને વાટી નાખશું. બપોરે ગુવારનું શાક કરી નાખી. તો હાલો જોતા જાઓ આગળ જો ઢોકળા ઉતરે ને પછી તમને બતાવું. હાલો તો જો આ મમ્મીએ છે ને ઢોકળા વાપરી લીધા ને મસ્ત જો પાકી ગયા છે આ ઢોકળા. લેવાનો વઘાર કરવાનો જો ધોળા નીકળી જાય ગરમા ગરમ. એકાદું આપણે ખાઈ લે. જાડી સાઈડ આ મમ્મી સુધારી નાખ્યું. એટલે ભાઈ આપણે પાસ્તા વાપવાના રહ્યા. જો આને કટકા કરી અને તલ ને એનાથી ખાંડ બધું નાખીને વઘાર કરશે લીમડો. તો હવે આપણે એને પાસ્તા બાફવા મૂકી દઈએ ને આપણે પાસ્તા વઘારી નાખીએ. હવે તો જો આપણે આ પાસ્તા બનાવી નાખ્યા છે ને અહીંયા મમ્મીને જો ઢોકળા છે. મમ્મી પપ્પાને ઢોકળા ખાય ને હા ભાઈ પપ્પા વહી ગયા જમવા. ને આપણે હવે જમી લઈને બરફ લઈ આવી છા ગરમ હમણાં કહી દઈએ છે એટલે તો બરફ નાખીને ખાઈ લે. હવે હવે આપણે જમી લીધું છે. પાસ્તા ને બધું હતું ઢોકળા ને બરાબર આવીને ખાટલા ઉપર લંબાવી દીધી. ટ્યુબલાઇટ જે હજી ટ્યુબલાઇટ એની કન્ડિશનમાં આવેલા હાલ છે એટલે હવે કાંઈ નક્કી ના કહેવાય ક્યારે બગડી જાય. હવે ને જો પાછળ લેઝરાઇટ કરે ભાઈ એ ચકેડા ફેરવે આ લીધી છે. તમને થોડાક દી નવું રહે ને લાવશે એ
બસ બીજું તો કાંઈ આપણે કહેવા જેવું છે નહીં હવે. અને કાલે આજ તો કોન્ટેન્ટ મળી ગયો હતો બ્લોગ માટેનો, એટલે ત્યાં આવેલું. અને કાલે હવે આપણે કોન્ટેન્ટ ગોતવાનો રહી જાય. કાલે કોન્ટેન્ટ મળશે તો કાલે બ્લોગ ઉતારશું. નકર પછી આવતા શનિ રવિ આપા વચ્ચે જો કદાચ ઉતારે તમને બ્લોગ જોવા મળશે આપણા. બરાબર. હવે આજ તો બસ કંઈ કહેવાનું છે નહીં. વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડું શેર કરજો ને એકાદું કમેન્ટ કરી દેજો. હવે આવતો બ્લોગમાં અહીંયા સુધી ભાઈ. હાલો.